હેલો એવરીવન વેલકમ બેક ટુ અવર ચેનલ જીપીએસસી નેટવર્ક। તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જે આવનારી તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે। આ પાર્ટ 2 છે। પાર્ટ 1 ઓલરેડી અપલોડ થઈ ચૂક્યો છે। જો એ વિડીયો હજી સુધી ના જોયો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યારે તમે સરળતાથી જોઈ શકો છો। આજના વિડીયોની મુખ્ય ખાસિયત છે મિત્રો, આપણે થિયરી અને એમસીક્યુ બંને સાથે કરાવતા જઈએ છીએ, જેથી કરીને ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગના તમામ કન્સેપ્ટ છે એ પણ સાથે ક્લિયર થતા જાય। તો વિડીયોને અંત સુધી જુઓ, કેમ કે આ વિડીયોની અંદરમાં ઘણા બધા નવા કન્સેપ્ટ પણ આપણે ઉમેર્યા છે। તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોની શરૂઆત કરીએ। શરૂઆત કરતાં પહેલાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગીશ કે મારું નામ છે મિસ્ટર જય ગોહિલ, અને જો તમે સોશિયલ મીડિયાની અંદર કનેક્ટ થવા માંગતા હોય તો આ આઈડીઝ પર મને ફોલો કરી શકો છો। સાથે કોઈ પણ ક્વેશ્ચન્સ, કોઈ પણ ડાઉટને પૂછવા માટે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ કરી શકો છો। અને આપણી તમામ લેક્ચરની પીડીએફ મેળવવા માટે જીપીએસસી નેટવર્ક નામની ટેલિગ્રામ ચેનલને પણ ખાસ જોઈન કરી શકો છો। તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોની શરૂઆત કરીએ। સૌપ્રથમ આજના આપણા ક્વેશ્ચન્સની વાત કરીએ તો આજનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, વોટ ઇઝ ધી સાયકોલોજીકલ વાઇડનિંગ ઓફ અ પેવમેન્ટ ઓન અ હોરિઝોન્ટલ કર્વ ઓફ અ રેડિયસ 230 મીટર ફોર રોલિંગ સ્પીડ ઓફ 80 કિલોમીટર પર અવર। સાયકોલોજીકલ વાઇડનિંગને સમજતા પહેલા એક ટર્મ જેને આપણે કહીએ છીએ એક્સ્ટ્રા વાઇડનિંગ, એને સમજવું ખૂબ જ જરૂરી છે। એક્સ્ટ્રા વાઇડનિંગ કોને કહેવામાં આવશે તો કે એડિશનલ વિડ્થ જે પ્રોવાઈડ કરવામાં આવે છે કેરીજ વેને, એને આપણે કહીએ છીએ એક્સ્ટ્રા વાઇડનિંગ। ડિટેલમાં સમજીએ તો એક્સ્ટ્રા વાઇડનિંગ ઇટ ઇઝ અ સમેશન બિટવીન મિકેનિકલ વાઇડનિંગ એન્ડ સાયકોલોજીકલ વાઇડનિંગ। સાયકોલોજીકલ વાઇડનિંગ અને મિકેનિકલ વાઇડનિંગના સરવાળાને એક્સ્ટ્રા વાઇડનિંગ તરીકે ઓળખવામાં આવે છે। હવે પ્રશ્ન એવો છે કે સાયકોલોજીકલ વાઇડનિંગ કેટલું હશે જો હોરિઝોન્ટલ કર્વ આપણે 230 મીટર હોય અને જો સ્પીડ છે એ 80 કિલોમીટર પર અવર હોઈ શકે। હવે સાયકોલોજીકલ વાઇડનિંગનું આપણે ફોર્મ્યુલા જોઈએ તો V/9.5 √R। આ શું છે તો કે સાયકોલોજીકલ વાઇડનિંગનું ફોર્મ્યુલા। આ ફોર્મ્યુલાની અંદરમાં આપણે સ્પીડ અને હોરિઝોન્ટલ કર્વની રેડિયસ મૂકીએ એટલે આપણને સાયકોલોજીકલ વાઇડનિંગ મળી જશે। તો સ્પીડ આપી છે 80 કિલોમીટર પર અવર ડિવાઈડ બાય 9.5 ઇન્ટુ √R। આર કેટલા છે 230। હવે આને આપણે સિમ્પ્લિફિકેશન આપીએ તો રાઈટ આન્સર થશે 0.555 મીટર। તો રાઈટ આન્સર છે બી। ત્યારબાદ આપણે ક્વેશ્ચન્સની વાત કરીએ તો ઇન્ટરમીડિયેટ સાઇડ ડિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ ધી વોટ। હવે આપણે ઇન્ટરમીડિયેટ સાઇડ ડિસ્ટન્સને આપણે ઓળખીએ છીએ આઈએસડી વડે। તો આઈએસડી એટલે શું થશે તો કે ઇટ ઇઝ અ 2 ટાઈમ્સ અથવા ટ્વાઇસ ધ સ્ટોપિક સાઇડ ડિસ્ટન્સ। હવે સ્ટોપિક સાઇડ ડિસ્ટન્સ શું છે, સાઇડ ડિસ્ટન્સ કોને કહેવામાં આવે છે, એ બધી વસ્તુ આગળ આપણે કરીએ। તો સૌપ્રથમ જાણીએ કે સાઇડ ડિસ્ટન્સ કોને કહેવાય। તો કે સાઇડ ડિસ્ટન્સ એક પ્રકારનું એકચ્યુઅલ ડિસ્ટન્સ છે અલોંગ ધ રોડ સરફેસ વિચ અ ડ્રાઈવર ફ્રોમ અ સ્પેસિફિક હાઇટ એબવ ધ કેરેજ વે હેઝ વિઝિબિલિટી ટુ સ્ટેશનરી ઓર મૂવિંગ ઓબ્જેક્ટ, ઇટ ઇઝ નોન એઝ અ સાઇડ ડિસ્ટન્સ। એટલે કે જ્યારે પણ કોઈ ડ્રાઈવર કોઈ વ્હીકલને રોડ ઉપર ચલાવે છે ત્યારે કોઈ એક સ્ટેશનરી અથવા તો મૂવિંગ ઓબ્જેક્ટને જોઈ શકે, બરાબર, એનાથી એક સ્પેસિફાઈડ ડિસ્ટન્સ રાખી શકે, તો આ ડિસ્ટન્સને કહેવામાં આવે છે સાઇડ ડિસ્ટન્સ। હવે સાઇડ ડિસ્ટન્સના બેઝિકલી 3 પ્રકાર છે। એક તો છે સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ, ઓવરટેકિંગ સાઇડ ડિસ્ટન્સ અને બીજું છે સાઇડ ડિસ્ટન્સ એટ ધી ઇન્ટરસેક્શન। પરંતુ આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે આઈએસડી એટલે કે ઇન્ટરમીડિયેટ સાઇડ ડિસ્ટન્સ। તો આઈએસડી કેટલું હશે તો હંમેશા 2 ટાઈમ ધી એસએસડી જેટલું રાખવામાં આવશે, બરાબર। ત્યારબાદ આપણા ક્વેશ્ચન્સની વાત કરીએ તો સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ વિચ ઇઝ ડિપેન્ડ્સ અપોન ધી વોટ। તો સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ જેને આપણે ઓળખીએ છીએ એસએસડી, તો એસએસડી મુખ્યત્વે કયા કયા પરિબળો ઉપર આધાર રાખે છે તો એ ટોટલ રિએક્શન ઓફ ટાઈમ ઓફ ધી ડ્રાઈવર, સ્પીડ ઓફ ધી વ્હીકલ, એફિશિયન્સી ઓફ ધી બ્રેક, આ 3 વસ્તુઓ ઉપર મિત્રો આધાર રાખે છે। એટલા માટે રાઈટ આન્સર છે ઓલ ઓફ ધી એબોવ। હવે ડિટેલ્સમાં આપણે જોઈએ તો સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ શું છે તો ઇટ ઇઝ ધી મિનિમમ ડિસ્ટન્સ અવેલેબલ ઓન ધ હાઈવે ટુ એનેબલ ધ ડ્રાઈવર ટુ સ્ટોપ ધ વ્હીકલ ટ્રાવેલિંગ એટ ધ ડિઝાઇન સ્પીડ સેફટી વિધાઉટ ધી કોલિઝન વિથ એની અધર ઓબ્સ્ટ્રક્શન। તો એ તમે સમજી શકો છો કે જે મિનિમમ ડિસ્ટન્સ અવેલેબલ છે હાઈવે ઉપર
કે જે જ્યારે કોઈ ડ્રાઈવરને કોઈ ડિઝાઇન સ્પીડથી ચાલતો હોય ત્યારે કોઈ એક ઓબ્જેક્ટ દેખાય છે, તો ઓબ્જેક્ટ દેખાવાની તરત જ જે પોતાની સેફટી સાથે જે સ્પીડ સાથે બ્રેક લગાવી શકે અને વ્હીકલને સ્ટોપ કરી શકે એટલું મિનિમમ ડિસ્ટન્સ અવેલેબલ હોય, તો એ મિનિમમ ડિસ્ટન્સને આપણે કહીએ છીએ સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ. બરાબર. તો હમણાં આપણે વાત કરી કે સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ છે એ કયા કયા પરિબળો અથવા તો કયા કયા ફેક્ટર્સ પર ડિપેન્ડ કરે છે. તો ફર્સ્ટ છે રિએક્શન ટાઈમ ઓફ ધી ડ્રાઈવર. તો ટોટલ રિએક્શન ટાઈમ એઝ પર ધ આઈઆરસી કેટલો હોવો જોઈએ? તો આઈઆરસી રિકમેન્ડ કરે છે કે સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ મિનિમમ 2.5 સેકન્ડનો હોવો જોઈએ. 2.5 સેકન્ડ. બરાબર. હવે આઈઆરસી કોણ છે? તો કે ઇન્ડિયન રોડ કોંગ્રેસ. એની સ્થાપના ક્યારે થઈ હતી? 1934માં જયકર કમિટીએ રિકમેન્ડ કરવાથી એની સ્થાપના થઈ હતી, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ છે કે સ્પીડ ઓફ ધ વ્હીકલ, એના ઉપર પણ સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ છે ડિપેન્ડ કરે છે. જો સ્પીડ હશે વ્હીકલની એ વધારે હશે તો અલ્ટિમેટલી એસએસડી એટલે કે સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ છે એ વધારે રિક્વાયરમેન્ટ હશે. બીજી વસ્તુ તો કે એફિશિયન્સી ઓફ બ્રેક. બ્રેક કઈ રીતે કાર્ય કરે છે, બ્રેકની એફિશિયન્સી કેટલી છે, એના ઉપર પણ સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ ડિપેન્ડ કરે છે. જો બ્રેકની એફિશિયન્સી ઓછી હશે તો અલ્ટિમેટલી સ્ટોપિંગ સાઇડ ડિસ્ટન્સ છે એ વધારે જરૂર પડશે. અને અંદાજે કોઈ પણ વસ્તુની કેલ્ક્યુલેશન કરવા માટે આપણે બ્રેકની એફિશિયન્સી કેટલી ધારીએ છીએ? તો કે 50% જેટલી. બીજા ફેક્ટર ઉપર આધાર રાખે છે ફ્રિક્શન બિટવીન ધ ટાયર અને રોડ. એટલે કે જ્યારે કોઈ વ્હીકલ છે એ રોડ પર ટ્રાવેલ કરશે તો વ્હીકલના ટાયર અને રોડ ઉપર ફ્રિક્શન લાગશે, તો એ ફ્રિક્શન પર પણ ડિપેન્ડ કરે છે. અને આઈઆરસી સજેસ્ટ કરે છે કે જે ફ્રિક્શન છે લોન્જિટ્યુડનલ ફ્રિક્શન એ કેટલું હોવું જોઈએ? તો કે 0.35થી લઈને 0.40 સુધીનું જે લોન્જિટ્યુડનલ ફ્રિક્શન હોવું જોઈએ. બરાબર. તો આ બધા પ્રશ્ન મિત્રો એક્ઝામમાં પૂછાઈ શકે છે. લોન્જિટ્યુડનલ ફ્રિક્શન કેટલું હોવું જોઈએ, કયા કયા પરિબળો ઉપર આધાર રાખે છે. અને લાસ્ટ જે પોઈન્ટ છે ગ્રેડિયન્ટ ઓફ ધી રોડ. તો જ્યારે પણ કોઈ એસેન્ડિંગ ગ્રેડિયન્ટ હશે એટલે કોઈ ઢાળ હશે તો ઢાળ ઉપર છે એ એસએસડી કેવી હશે? તો કે ઓછું જરૂર પડશે. એસએસડીની માત્રા કેવી હશે? ઓછી રાખવામાં આવશે તો પણ ચાલશે. પરંતુ જો ડિસેન્ડિંગ ઓર્ડર હશે, ડિસેન્ડિંગ ઓર્ડરની અંદર જ એસએસડી વધારે રાખવામાં આવશે. શું કામ? તો કે જે વ્હીકલ છે, વ્હીકલ જ્યારે ડિસેન્ડિંગ પાથ ઉપરથી ટ્રાવેલ કરે છે તો એ દરમિયાન તેની સ્પીડમાં વધારો થશે. સ્પીડમાં વધારો થાય તો અલ્ટિમેટલી એસએસડી વધારે જરૂર પડે. તો આ વાત કરીએ આપણી સાઇડ ડિસ્ટન્સ એના પ્રકાર અને એના પ્રકારમાં એસએસડીના થોડાક પરિબળો. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો ધ ક્રોસ સેક્શન ફોર અ હાઈવે ઇઝ ટેકન એટ ધી વોટ. તો જે ક્રોસ સેક્શન છે કોને કહેવામાં આવે છે? લોન્જિટ્યુડનલ ક્રોસ સેક્શન કોને કહેવાય? ટ્રાન્સવર્સ ક્રોસ સેક્શન કોને કહેવાય? એ આપણે પાર્ટ 1ની અંદર ચર્ચા કરી. જો એ વિડીયો ના જોયો હોય તો તેની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તો તમે જોઈ શકો છો. તો અહીં પ્રશ્ન કંઈક એવો છે કે ક્રોસ સેક્શન ફોર ધ હાઈવે ઇઝ ટેકન એઝ ધી વોટ. તો ઇટ ઇઝ ધી રાઇટ એંગલ ટુ ધ સેન્ટ્રલ લાઇન 30 meter apart, and third point which is the intermediate point having abrupt change in the gradient. તો રાઈટ આન્સર છે all of the above. ત્યારબાદ આપણે ક્વેશ્ચન્સની વાત કરીએ તો pick up the incorrect statement from the following. The width of the right of way is decided to accommodate the what. તો right of way જેને આપણે ROW વડે ઓળખીએ છીએ, તો એની સાથે કયા જે ઓપ્શન છે એ સંકળાયેલા નથી, આ પ્રકારનો કંઈક પ્રશ્ન છે. તો રાઇટ ઓફ વે છે એની સાથે ફોર્મેશન વિડ્થ, સાઇડ સ્લોપ, હોરિઝોન્ટલ કર્વ, આ ત્રણ વસ્તુ સંકળાયેલી છે, જ્યારે વર્ટિકલ કર્વ છે એ સંકળાયેલી નથી. વર્ટિકલ કર્વ શું છે? તો કે જ્યારે બે ગ્રેડ ઇન્ટરસેક્શન થાય ત્યારે આપણે વર્ટિકલ કર્વ પ્રોવાઈડ કરીએ છીએ, પાર્ટ 1માં જોયું. તો વર્ટિકલ કર્વ છે એ રાઇટ ઓફ વે સાથે સંકળાયેલ નથી. તો રાઇટ આન્સર છે ડી. હવે રાઇટ ઓફ વે શું છે આપણે એની થોડીક ચિત્ર દ્વારા માહિતી લઈ લઈએ. તો રાઇટ ઓફ વે છે આપણે કોઈ એક અર્બન રોડની અંદરમાં ફોર્મેશન ઓફ વિડ્થ છે, સાઇડ સ્લોપ છે, શોલ્ડર છે, મેડિયન છે, આ બધાનો જે સરવાળો અને રોડ માર્જિનનો સરવાળો, આ ટોટલ જે લેન્ડ અવેલેબલ છે એ લેન્ડને કહેવામાં આવે છે રાઇટ ઓફ વે. હવે એની થોડીક ડિટેલ માહિતી લઈ. રાઇટ ઓફ વે, ઇટ ઇઝ ધ ટોટલ લેન્ડ require or acquire for the area for the construction of the road. બરાબર. ટોટલ જે લેન્ડ
રિક્વાયર છે એ લેન્ડને કહેવામાં આવે છે રાઇટ ઓફ વે. હવે રાઇટ ઓફ વેનો પ્રાઇમરી ફંક્શન અથવા તો જે પ્રોસિજર કહેવાય એ શું છે, તો કે એ ફ્યુચર વાઇડનિંગ માટે જ્યારે પણ કોઈ રોડની જરૂર પડે તો એના માટે પબ્લિક યુટિલિટી માટે આપણે રાઇટ ઓફ વે પ્રોવાઈડ કરીએ છીએ. અને રાઇટ ઓફ વે શું છે, તો ઇટ ઇઝ અ સબમેશન બિટવીન ધ કેરેજ વે એન્ડ અધર નેસેસિટી ઓર ફ્યુચર એક્સટેન્શન, એટલે કે એક્સ્ટ્રા વાઇડનિંગ. હવે તો કે ગુડ પ્રેક્ટિસ માટે જ્યારે રાઇટ ઓફ વે છે એ ઇનફ હોવું જોઈએ, એકોમોડેટ હોવું જોઈએ અને અલ્ટિમેટલી ડેવલપમેન્ટ ઓફ ઓલ ધ કમ્પોનન્ટ ઓફ ધ રોડ, એટલે કે જ્યારે પણ ફ્યુચરની અંદરમાં જે કમ્પોનન્ટનું ડેવલપમેન્ટ થવું જોઈએ એ ડેવલપમેન્ટ થવા માટે ગુડ પ્રેક્ટિસ માટે રાઇટ ઓફ વે પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ પહેલાં આપણે જોઈ લઈએ રાઇટ ઓફ વેના ફેક્ટર કયા કયા અફેક્ટ કરે છે. તો રાઇટ ઓફ વે ROW ને આપણે વિડ્થ ઓફ ધ ફોર્મેશન, હાઇટ ઓફ ધ એમ્બાર્કમેન્ટ, સાઇડ સ્લોપ, ડ્રેનેજ સિસ્ટમ, સાઇડ ડિસ્ટન્સ જેની હમણાં આગળ આપણે વાત કરી, અને ફ્યુચર એક્સટેન્શન, આ બધા જ પોઈન્ટ ઉપર રાઇટ ઓફ વે ડિપેન્ડ કરે છે. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ. વોટ ઇઝ ધી વેલ્યુ ઓફ ધ લેટરલ કોએફિશિયન્ટ ફ્રિક્શન એઝ પર ધ IRC? હમણાં આપણે જોયું આગળ કે લોન્જિટ્યુડનલ ફ્રિક્શન કેટલું હોવું જોઈએ એઝ પર IRC, તો કે 0.35 થી 0.40. પરંતુ પ્રશ્ન પૂછવામાં આવે લેટરલ ફ્રિક્શન, તો લેટરલ ફ્રિક્શનની વેલ્યુ હશે એઝ પર ધ IRC 0.15. આ બંને વસ્તુ આપણે યાદ હોવી જોઈએ, લેટરલ અને લોન્જિટ્યુડનલ, બરાબર. તો લેટરલની વેલ્યુ હશે કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શનની 0.15 અને લોન્જિટ્યુડનલ કોએફિશિયન્ટ ફ્રિક્શનની વેલ્યુ હશે 0.35 થી 0.40. હવે એક વસ્તુ અહીંયા નોટ કરીને આપણે રાખી દઈએ કે જ્યારે પણ લેક ઓફ એડેક્વાયર્ડ ફ્રિક્શન હશે ત્યારે સ્કીડિંગ અને સ્લીપિંગ થવાના ચાન્સ છે. જ્યારે પણ કોઈ વ્હીકલ છે રોડ ઉપર ટ્રાવેલ કરે છે તો જો સફિશિયન્ટ ફ્રિક્શન નહીં હોય લોન્જિટ્યુડનલ અને લેટરલ, તો એ દરમિયાન સ્કીડિંગ અને સ્લીપિંગ થવાના ચાન્સીસ છે એ વ્હીકલના. હવે સ્કીડિંગ અને સ્લીપિંગ શું છે એની પણ આપણે આગળ માહિતી લઈ. તો સ્કીડિંગ કોને કહેવામાં આવશે? જ્યારે પણ કોઈ વ્હીકલ, એટલે કે વેન વ્હીકલ ટ્રાવેલ મોર દેન ધ circumference of the distance of the wheel, it happens when the driver apply the brake but the vehicle still move. ફોર એક્ઝામ્પલ, આપણે કોઈ વ્હીકલ છે એનું ટાયર લઈ લઈએ અને કોઈ એક રોડ સરફેસ લઈ લઈએ. તો જ્યારે પણ કોઈ વ્હીકલનું ટાયર છે, બરાબર, એ ટાયર છે એ બ્રેક માર્યા છતાં પણ આ આગળ મૂવ કરે, એટલે કે ગાડી મૂવ કરે, બરાબર, પરંતુ એ વ્હીકલનું ટાયર મૂવ ના કરે તો એવી દરમિયાન સ્કીડિંગ થવાના ચાન્સીસ છે. સેમ રીતે જ્યારે પણ કોઈ વ્હીકલનું ટાયર છે તો એ વધારે ફરવા લાગશે પરંતુ એ ગાડી મૂવ નહીં કરે તો એવા કેસની અંદરમાં સ્લીપિંગ થવાના ચાન્સીસ છે. એટલે સ્લીપિંગ કોને કહેવામાં આવશે? તો કે વેન ધ વ્હીલ મૂવ્સ મોર દેન ધ લોન્જિટ્યુડનલ ડિસ્ટન્સ, વ્હીકલનું વ્હીલ છે એ વધુ ફરશે તો સ્લીપિંગ થશે, પરંતુ જો ફરશે જ નહીં પરંતુ ગાડી મૂવ કરશે તો સ્કીડ થશે. આ બેઝિક બંને વચ્ચેનો તફાવત આપણને ખબર હોવી જોઈએ. ત્યારબાદ આપણે ક્વેશ્ચન્સની વાત કરીએ તો વોટ વિલ બી ધ શિફ્ટ ઓફ ટ્રાન્ઝિશન કર્વ if the length of the transition curve is 80 meter and the radius of the curve is 300 meter. હવે અહીંયા પ્રશ્ન એક અગત્યનો પૂછાય કે શિફ્ટ ઓફ ટ્રાન્ઝિશન કર્વ કેટલું હોય. બહુ અગત્યનો પ્રશ્ન છે, એક્ઝામમાં પૂછાયેલો છે. તો L²/24R જેને આપણે ઓળખીએ છીએ શિફ્ટ ઓફ ટ્રાન્ઝિશન કર્વ. તો અહીંયા આપણે લેન્થ આપી છે, રેડિયસ આપી છે, બરાબર. તો આપણે શિફ્ટ કેટલી હોવી જોઈએ? તો લેન્થ એટલે કે L² 80² ડિવાઇડ બાય 24 ઇન્ટુ R 300, બરાબર. હવે 80નો સ્ક્વેર એટલે કે 6400 ડિવાઇડ બાય 24 ઇન્ટુ R 300, બરાબર. હવે 6400 ડિવાઇડ બાય 24 કરીએ એટલે અંદાજે 266.66 સમથિંગ આવશે, બરાબર, ડિવાઈડ બાય 300. આનું આપણે સિમ્પ્લિફિકેશન કરીએ એટલે આન્સર આવશે 0.888. અલ્ટિમેટલી રાઇટ આન્સર થશે C.89. ત્યારબાદ આપણા ક્વેશ્ચન્સની વાત કરીએ. વિચ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ યુઝ ફોર ધ મેઝરમેન્ટ ઓફ ધ લોન્જિટ્યુડનલ કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન? હમણાં આગળ વાત કરી
કે એઝ પર ધ આઈઆરસી લોન્જિટ્યુડનલ કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન કેટલો હોવું જોઈએ 0.35 ટુ 0.40. પરંતુ જો એ ઇન્સ્ટ્રુમેન્ટ કયું યુઝ કરવામાં આવે છે આ લોન્જિટ્યુડનલ ફ્રિક્શનને માપવા માટે, તો બમ્પ ઇન્ટિગ્રેશન ઓર બમ્પ ઇન્ટિગ્રેટર અથવા તો રૂખોમીટર, રફોમીટર અથવા તો સ્પીડોમીટર, આમાંથી કયું ઇન્સ્ટ્રુમેન્ટ છે યુઝ થશે લોન્જિટ્યુડનલ ફ્રિક્શનને માપવા માટે? તો બમ્પ ઇન્ટિગ્રેટર અને રફ મીટર આ બંને મીટર છે એ યુઝ થશે લોન્જિટ્યુડનલ ફ્રિક્શનને માપવા માટે. તો રાઈટ આન્સર છે સી. હવે એની રિલેટેડ થોડીક માહિતી લઈ લઈએ. તો કે જે રફ મીટર છે અથવા રફોમીટર છે તો એ શું છે? ઇટ ઇઝ ધી હાઈ સ્પીડ ડિવાઇસ યુઝ ફોર ધ મેઝરિંગ ઓફ ધ પેવમેન્ટ સરફેસ રફનેસ. એટલે કે જ્યારે સરફેસ રફનેસ માપવા માટે આપણે રફોમીટરનો યુઝ કરીએ છીએ. હવે જે આ રફોમીટર છે એ શું છે? તો કે યુનિટ ઓફ ઇન્ટરનેશનલ રફનેસ ઇન્ડેક્સની અંદર માપવામાં અથવા તો એનું આઉટપુટ આપે છે. આ વાત થઈ રફોમીટરની. પરંતુ તમને વાત કરવામાં આવે બમ્પ ઇન્ટિગ્રેટરની. તો બમ્પ ઇન્ટિગ્રેટર શું કરે છે? તો અગેન એ સરફેસની અનઇવનનેસને જ માપે છે. એટલે કે સરફેસ જે ફ્રિક્શન અથવા તો સરફેસની જે રફનેસ છે એને જ માપે છે. પરંતુ જે બમ્પ ઇન્ટિગ્રેટર છે એ ઇન્ડિજિનિયસ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ઇન્ડિજિનિયસ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે આ ઇન્સ્ટ્રુમેન્ટ છે મિત્રો એ આપણી ભારત સરકારની જે CRRI એટલે કે સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે. આની રચના ક્યારે થઈ હતી? તો કે 1950ની અંદરમાં અથવા 1949 આ 1950ની આજુબાજુ તેની રચના અથવા તો એનું એસ્ટાબ્લિશમેન્ટ થયું હતું. હવે જે બમ્પ ઇન્ટિગ્રેટર છે એ બમ્પ ઇન્ટિગ્રેટર્સની કયા ટર્મ્સની અંદર માપવામાં આવે છે? તો કે અનઇવનનેસ ઇન્ડેક્સની અંદર. તો પ્રશ્ન થાય કે અનઇવનનેસ ઇન્ડેક્સ કોને કહેવાય? તો અનઇવનનેસ ઇન્ડેક્સ શું છે? તો કે ઇટ ઇઝ અ મેઝર ઓફ અનઇવનનેસ which is the cumulative measure of the vertical undulation of the pavement. અને શેમાં માપવામાં આવે છે? તો કે undulation of the surface recorded per unit horizontal length. એટલે કે પર હોરિઝોન્ટલ લેન્થની અંદરમાં કેટલી વર્ટિકલ અન્ડ્યુલેશન છે આ કોણ માપે છે? બમ્પ ઇન્ટિગ્રેટર. બરાબર. તો આટલી વસ્તુ આપણને ખાસ ખબર હોવી જોઈએ. હવે થોડીક વાત કરીએ એને આઈઆરસી ગાઈડલાઇન્સની. તો અનઇવનનેસ ઇન્ડેક્સ છે એ 1500 mm પર કિલોમીટર કરતાં ઓછું હશે તો સરફેસ કેવી કહેવામાં આવશે? તો કે સરફેસ ગુડ કહેવાશે. બરાબર. હવે 2500 કરી નાખજો. 2500 mm પર કિલોમીટર કરતાં ઓછું હશે શું? અનઇવનનેસ ઇન્ડેક્સ. તો સરફેસ કેવી હશે? તો રોડ સરફેસ સેટિસ્ફેક્ટરી કહી શકાય. અને જો અનઇવનનેસ ઇન્ડેક્સ છે એ 3200 mm પર કિલોમીટર કરતાં વધારે હશે, જે વર્ટિકલ ઇન્ડ્યુલેશન છે સરફેસનું એ 3200 mm પર કિલોમીટર, એટલે કે 1 કિલોમીટર રોડની લંબાઈમાં જો 3200 mm સુધીનો જો વર્ટિકલ ઇન્ડ્યુલેશન આપણને જોવા મળે તો એ રોડ સરફેસ કેવી કહેવાશે? અનકમ્ફર્ટેબલ. એટલે કે ટ્રાવેલિંગ દરમિયાન આપણને અનકમ્ફર્ટેબલ ફીલ થઈ શકે છે. લાસ્ટમાં એક ઓપ્શન હતો સ્પીડોમીટર. તો સાથે એની પણ વાત કરીએ. સ્પીડોમીટર શું છે મિત્રો? તો કે સ્પીડોમીટર કાંઈ નથી, એ શું મેઝર કરે છે? તો કે ઇન્સ્ટન્ટેનિયસ સ્પીડ ઓફ ધ વ્હીકલ. કોઈ પણ એક સમયગાળા દરમિયાન જે વ્હીકલની સ્પીડ મેઝર કરવાનું કામ કરે છે સ્પીડોમીટર અથવા તો સ્પીડ મીટર. ત્યારે આપણે ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ અ કરેક્ટ સ્ટેટમેન્ટ ફોર ધ ક્રોસ સ્લોપ ઓફ ધ શોલ્ડર. તો અહીંયા આપેલા ઓપ્શનમાંથી આપણે વિચારી શકીએ છીએ કે કયો ઓપ્શન ક્રોસ સ્લોપ ઓફ ધ શોલ્ડરના રિગાર્ડિંગ સાચો હોઈ શકે છે. ઓપ્શન વાંચીએ એટલે ખ્યાલ આવી જશે કે ઓપ્શન નંબર સી એ કરેક્ટ છે. કેમ કે ઇટ ઇઝ ધ 0.5% સ્ટીપર દેન ધ ક્રોસ સ્લોપ ઓફ ધ પેવમેન્ટ. મતલબ કે જે પેવમેન્ટનો ક્રોસ સ્લોપ છે તેનાથી 0.5% સ્ટીપર હોવો જોઈએ સ્લોપ ઓફ ધી શોલ્ડરનો. બરાબર. આ બેઝિક વસ્તુ તો ખ્યાલ હોવી જ જોઈએ. બીજી એક વસ્તુ તમે એડ કરી શકો કે સુપર એલિવેટેડ જે સેક્શન છે એ સેક્શન માટે શોલ્ડર શુડ બી ઓર ઇક્વલી આપણે લઈ શકીએ છીએ ક્રોસ સ્લોપ ઓફ પેવમેન્ટ બરાબર. આ વસ્તુ પણ એક્ઝામમાં પૂછાયેલી છે કે સુપર એલિવેટેડ સેક્શન માટે શોલ્ડર કેટલું હોવું જોઈએ? તો કે ક્રોસ સ્લોપ ઓફ પેવમેન્ટ બરાબર લઈ શકીએ છીએ અથવા તો એના જેટલું જ હશે. હવે વાત કરીએ બેઝિક ફંક્શન ઓફ શોલ્ડરની. તો બેઝિક કયા કયા ફંક્શન હોવા જોઈએ શોલ્ડર માટે?
તો શોલ્ડરનો આપણે યુઝ કરીએ છીએ બસ બેસ માટે, પાર્કિંગ લેન્સ માટે, અથવા ફૂટપાથ અથવા સાઇડ વોક્સ માટે પણ કરીએ છીએ. અને મેન અગત્યનું કે પેડેસ્ટ્રિયન માટે આપણે બનાવીએ છીએ, જેથી કરીને જે ડિક્રીઝ એક્સિડેન્ટલ રેટ છે એ ઘટવાના શરૂ થાય છે. એક્સિડેન્ટલ રેટ છે એ ઘટાડવા માટે આપણે પેડેસ્ટ્રિયન પ્રોવાઈડ કરીએ છીએ. એના માટે જ શોલ્ડર ખૂબ જ અગત્યનું કામ કરે છે. અને એક વધારાનો પ્રશ્ન જે વારંવાર એક્ઝામમાં પૂછાતો હોય છે કે આઈઆરસી શું રિકમેન્ડ કરે છે? આઈઆરસી રિકમેન્ડ કરે છે મિનિમમ વિડ્થ ઓફ ધ શોલ્ડર 2.5 મીટર. આ પ્રશ્ન પણ એક્ઝામમાં ઘણી વખત પૂછાયેલો છે. ત્યારબાદ આપણે ક્વેશ્ચન્સની વાત કરીએ તો રાઇટ ઓફ વે ઇટ ઇઝ ધ સમેશન ઓફ વિડ્થ ઓફ ધી વર્ડ. તો હમણાં આગળ આપણે જોઈ ગયા છીએ રાઇટ ઓફ વે. તો રાઇટ ઓફ વેનો બેઝિક ફંક્શન શું છે, અથવા કોને રાઇટ ઓફ વે કહેવામાં આવે છે? તો બેઝિકલી લેન્ડ એક્વાયર ફોર ધ રોડવે, એને આપણે કહીએ છીએ રાઇટ ઓફ વે. તો રાઇટ ઓફ વે કયા કયા વસ્તુઓનું સમેશન છે, અથવા કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે? તો મેઇનલી કેરીજ વે, જે આપણે પેવમેન્ટ હોય છે એ, પ્લસ શોલ્ડર, પ્લસ રોડ માર્જિન. આ ત્રણ વસ્તુનું સમેશન એટલે આપણે કહીએ છીએ રોડ ઓફ વે. મતલબ કે રોડ ઓફ વે વિચ ઇઝ ઇક્વલ ટુ ધી વોટ? કેરીજ વે પ્લસ શોલ્ડર પ્લસ રોડ માર્જિન. આ ત્રણ વસ્તુનો સરવાળો એટલે આપણને મળી જશે રોડ ઓફ વે. રોડ ઓફ વેની ડેફિનેશન અને ફંક્શન આપણે આગળ જોઈ ચૂક્યા છીએ, બરાબર. મસ્ટલી આ વસ્તુ તો યાદ હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. આઈ હોપ કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરી દો, કેમ કે આ લેક્ચર સિરીઝ ખૂબ જ અગત્યની છે. એઈ હોય, એઈ હોય કે આવતા મહિનામાં જે સપ્ટેમ્બર મહિનામાં એસએસસી જેઈની પણ એક્ઝામ છે, આ બધી જ એક્ઝામ માટે મિત્રો ખૂબ જ અગત્યના પ્રશ્ન લઈને આવી રહ્યો છું. તો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. હેવ અ ગ્રેટ ડે.